હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે થોડા બળો વિશે અભ્યાસ કરીશું. લાસ્ટ લેક્ચરની અંદર આપણે થોડોક બેઝિક ખ્યાલ મેળવી લીધો હતો, બરોબર? કે તમે અત્યાર સુધીમાં 9-10માં ઘણું બધું ભણીને આવ્યા છો, તેમાંથી બળ પણ તમે 9-10ની અંદર પણ ભણીને આવ્યા જ છો. પણ આપણે ફિઝિક્સની અંદર ઘણા બધા બળો આવે છે, જેમાંથી એક થોડી બળોની યાદી બનાવીએ અને તેમાંથી અત્યારે આપણે પ્રથમ ચેપ્ટરની અંદર જે પહેલું પ્રકરણ છે તેની અંદર આવતા બળોની વિશે આપણે માહિતી મેળવીશું. તો સૌપ્રથમ જોઈએ કે આપણા જીવનમાં ખૂબ જ મહત્વનું બળ હોય તેવું, ખૂબ જ મહત્વનું કહું છું, જે આપણે જરૂર પડે છે કાયમ માટે, તે બળ છે. જે આપણે વિચારીએ છીએ કે આપણે લગાડતા નથી, લગાડીએ છીએ આપણને ખબર નથી, પણ દરેક વ્યક્તિ તે બળનો ઉપયોગ કરે છે. તેવું બળ છે, તેનું નામ છે ઘર્ષણ બળ. કેવું બળ? ઘર્ષણ બળ. આનો ઉપયોગ લગભગ બધા જ કરતા હોય છે. જેમ કે મેં માર્કરથી અત્યારે લખ્યું ઘર્ષણ બળ, તો માર્કરની આ જે પેનનો પોઈન્ટ છે તેના દ્વારા બોર્ડ ઉપર ઘર્ષણ બળ લાગ્યું, બરોબર છે? તો તમે જ્યારે કોઈ વસ્તુ કાપો છો ત્યારે પણ ઘર્ષણ બળ લાગે છે. આપણે ચાલીએ છીએ ત્યારે પણ ઘર્ષણ બળ લાગે છે. ક્યારેક વરસાદ, ધારો કે અત્યારે વરસાદનું વાતાવરણ છે, તો વરસાદના વાતાવરણમાં ક્યારેક આપણે સ્લીપ ખાઈ જતા હોય, તો સ્લીપ ખાઈ જાય ત્યારે શું થાય કે આપણા જમીન અને આપણા પગ વચ્ચે, જો ચપ્પલ પહેરાવે તો ચપ્પલ વચ્ચે ઘર્ષણ બળનો અહેસાસ, ઘર્ષણ બળ કેવું થઈ ગયું હોય? શૂન્ય જેવું થઈ ગયું. એના કારણે આપણે લપસી જઈએ છીએ. જો ઘર્ષણ બળ ન હોત તો આપણે કે વાહન ન ચાલતા હોત, આપણે ખુદ ન ચાલતા હોત, આજુબાજુની જે વાતાવરણની અંદર વસ્તુઓ છે તે ઘર્ષણ બળ વગર રહી ના શકે. જેમ કે રેતી છે એક જગ્યાએ પડી હોય છે, કેમ કે એની ઉપર ઘર્ષણ બળ લાગે. જો વધારે પવન આવે તો ઘર્ષણ બળ વિરુદ્ધ બીજું કંઈક બળ લાગે, તેના કારણે રેતી છે ઉડવાનું શરૂ થાય છે, બરોબર? એવી રીતના કાગળ છે, ગમે તે વસ્તુ હોય તેની વચ્ચે ઘર્ષણ બળ તો આવશ્યક જ છે. એટલે ઘર્ષણ બળ બધી જ વસ્તુઓની વચ્ચે લાગતું હોય છે. પછી બીજું બળ છે પુનઃસ્થાપક બળ. પુનઃસ્થાપક બળ આપણે સ્પ્રિંગ બધાએ જોઈ જશે. સ્પ્રિંગને તમે ખેંચો અને મૂકી દો એટલે પાછી મૂળ સ્થિતિમાં પાછી આવી જાય. અથવા તો તમે રબર જોયું હોય, માથામાં જે હેરબેન્ડ નાખો છો તે હેરબેન્ડ છે, એ પણ એવું હોય કે તમે ખેંચો પછી મૂકી દો એટલે મૂળ સ્થિતિમાં પાછું આવી જાય. એટલે પુનઃસ્થાપક બળ એની ક્ષમતા કરતા વધારે ખેંચો તો પાછું ન આવે. જેમ કે સ્પ્રિંગ છે, એની ક્ષમતા હોય, લિમિટ હોય કે એ આટલા સુધી જ ખેંચે, કે જો એને વધારે ખેંચી હોય તો એ સીધી જ રહે, અસ્થાયી રૂપે, ટૂંકમાં ત્યાંથી તે પુનઃસ્થાપકતા ગુમાવી બેસે છે. જેની ચર્ચા પણ આપણે આગળના પ્રકરણની અંદર કરશું. પણ અત્યારે હાલ પૂરતી વાત કરીએ તો સ્પ્રિંગ છે એ કેવું છે? પુનઃસ્થાપક બળ દર્શાવે. રબર બેન્ડ છે એ પુનઃસ્થાપક બળ દર્શાવે, પણ એની ક્ષમતા કરતા વધારે ખેંચવાનું નહીં. તો આવી કંઈક પુનઃસ્થાપક બળની વાત છે. પછી ત્રીજું બળ આવે છે, એ છે પૃષ્ઠતાણ બળ. પૃષ્ઠતાણ. આ બળ વિશે પણ આપણને ઘણો બધો ખ્યાલ હશે. જેમ કે આપણે જોઈએ ઘણી પાણીની સપાટી હોય અથવા તો કોઈ પ્રવાહીની સપાટી હોય, તેની ઉપર આપણે ઘણા કીટકો, જીવજંતુઓ ચાલતા જોયા છે, તરતા જોયા છે આપણે. પછી અમુક સરફેસ હોય, આપણે ધારો કે પાણીની જ વાત કરીએ તો પાણીની અંદર કોઈ લાકડું નાખો તો લાકડું પણ કેવું છે? એ તરતું જ હોય છે પાણીની અંદર. તો કયા કારણે? કે પૃષ્ઠતાણ બળના કારણે. નહીતર તો લાકડું ડૂબી જાય, બરોબર? લાકડાનો ગુણધર્મ છે પાણીમાં નહીં ડૂબવાનો, તો આના કારણે જળવાઈ રહેલો છે. તમે જીવજંતુ જોતો હોય, કોઈ મચ્છર ને એવું હોય તો પાણી અંદર બેઠું હોય, પાણી ઉપર તરતું હોય છે. કોઈ જગ્યાએ ગંદકી હોય અથવા તો તમે કોઈ રોડ ઉપરથી નીકળતા હોય તો સાઈડમાં કંઈક ગંદકી હોય તો ત્યાં જુઓ તો ત્યાં ઉપર સરફેસ ઉપર ઘણા બધા જીવજંતુઓ આવેલા હોય છે. તો આ બધા પૃષ્ઠતાણ બળના કારણે પાણી ઉપર સ્ટેબલ રહી શકે છે, બરોબર છે? તો આવું બળ છે, પૃષ્ઠતાણ બળ છે. પછી ચોથા નંબરનું બળ આવે છે તણાવ બળ. આ બળનો અહેસાસ લગભગ બધાને થઈ ગયો છે લોકડાઉનમાં. તણાવ, મનની અંદર પણ તણાવ આવે. પણ આ તણાવ એટલે એ તણાવ નથી. આ તણાવ એટલે કોઈ દોરી છે, દોરી સાથે તમે કોઈ બોલને બાંધો છો આવી રીતના, તો એ દોરીના કણો વચ્ચે જે બળ લાગે છે તેને તણાવ બળ કહે છે. અને ટેન્શન ફોર્સ પણ કહેવામાં આવે છે, જે આપણા મગજમાં ઘણી વખત આવી જાય છે કે ભાઈ એક્ઝામ નજીક આવે તો હું તૈયારી કેમ કરીશ, કેવી રીતના માર્ક સારા લાવીશ. તો એ ટેન્શન ફોર્સ આપણામાં એ બળ લાગે છે. એના કારણે આપણે ચોપડી લઈને તરત રાતોરાત આખું રિવિઝન કરી નાખીએ સિલેબસનું, એટલું બધું બળ લાગે આપણામાં, બરોબર? તો એક છે તણાવ બળ. એના પછી આવે છે જેના વિશે તમને બધાને બહુ સારો એવો ખ્યાલ છે, ગુરુત્વીય બળ અથવા તો ગુરુત્વાકર્ષી બળ.
તો આના વિશે તમને બધાને સારો એવો ખ્યાલ છે. તમે ધોરણ 9 10 ની અંદર ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ, વૈજ્ઞાનિકનો નિયમ પણ ખ્યાલ હશે. ન્યૂટને નિયમ આપેલો છે, એ નિયમ તમે ભણીને આવ્યા છો, બરોબર. એની અંદર શું હોય છે, એની અંદર કોઈ પણ બે કણો વચ્ચે, એ નિયમની અંદર એવું કહે છે, કોઈ પણ બે કણો વચ્ચે લાગતું બળ હોય છે. કોઈ પણ બે પદાર્થ હોય, ધારો કે આ બે પદાર્થ છે, તો આ બે પદાર્થ પર પણ કંઈક બળ લાગતું હશે, બેની અંદરો અંદર, બરોબર છે. હવાના કણો છે, તેની ઉપર કંઈક બળ લાગતું હશે. તો એ ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ છે, એ સમજાવે છે કે વિશ્વના કોઈ પણ પદાર્થ ઉપર બળ લાગે છે. કોઈ પણ બે કણો છે, કોઈ પદાર્થ છે, તેની ઉપર હંમેશા બળ લાગતું હોય છે, સતત ને સતત, બરોબર. જેની ડિટેલ્સમાં આપણે ચર્ચા કરીશું. પછી આની આપણે વાત કરીએ તો ગુરુત્વાકર્ષણ બળ માટે આપણે એમ કહી દઉં કે અહીંયાથી હું પેન મૂકું છું તો આની ઉપર પણ બળ લાગે છે, એ પણ ગુરુત્વાકર્ષણ બળ જ છે જાતનું, બરોબર. પછી આપણે વાત કરીએ વિદ્યુત ચુંબકીય બળ અથવા તો વિદ્યુત બળ. કેવું? વિદ્યુત ચુંબકીય બળ અથવા તો વિદ્યુત બળ એટલે કે કોઈ ચાર્જ પાર્ટિકલ એટલે કે આપણે એમ કે વિદ્યુત ભારની ઉપર લાગતું બળ. આપણા ઘરની અંદરથી પ્રવાહ પસાર થતો હોય તારની અંદરથી, તે પ્રવાહની અંદર વિદ્યુત ભાર રહેલો. તમને પ્રવાહની વ્યાખ્યા ખબર હશે કે એકમ સમયમાં તારમાંથી પસાર થતા વિદ્યુત ભારના જથ્થાને પ્રવાહ કહે છે, બરોબર. તો એ પ્રવાહ જે પસાર થાય છે, વિદ્યુત ભાર જે તારની અંદરથી પસાર થાય છે, તે વિદ્યુત ભારની અંદર ચાર્જ પાર્ટિકલ હોય છે, ધન વિદ્યુત ભાર, ઋણ વિદ્યુત ભાર. તો એ બધાની વચ્ચે લાગતું બળ છે, એ કેવું છે? વિદ્યુત બળ અથવા વિદ્યુત ચુંબકીય બળ આપણે એને કહી શકીએ છીએ. જેની પણ ચર્ચા આપણે આગળ કરશું. એના પછી આપણે જોઈએ સ્ટ્રોંગ ન્યુક્લિયર બળ અને વીક ન્યુક્લિયર બળ. સ્ટ્રોંગ ન્યુક્લિયર બળ અને વીક ન્યુક્લિયર બળ. આપણને ખ્યાલ છે ન્યુક્લિયસ છે એ પરમાણુઓના મધ્યની અંદર રહેલો હોય છે. એ ન્યુક્લિયસની અંદર પ્રોટોન ન્યુટ્રોન વગેરે પર બળ લાગે છે, તેને સ્ટ્રોંગ ન્યુક્લિયસ બળ કહે છે. અને વીક ન્યુક્લિયસ બળ પણ એ જ પ્રમાણે કંઈક હોય છે, બરોબર છે. તો આપણા પ્રથમ પ્રકરણની અંદર આવા બળની યાદી જો આપણે બનાવવા જઈએ તો ઘણા બધા બળો બને. આપણા પ્રથમ પ્રકરણની અંદર મૂળભૂત ચાર બળોની વાત કરવામાં આવી છે. તો આપણે ટોપિક આપીએ મૂળભૂત બળ. કુદરતમાં મળી આવતા મૂળભૂત બળો તેની વાત કરીએ. મૂળભૂત બળો આપણે લખીએ, બરોબર. ટોપિકનું નામ એવું છે. આપણે ચાર બળોનો ઉપયોગ થાય છે પ્રથમ પ્રકરણની અંદર. પહેલું બળ છે ગુરુત્વાકર્ષી બળ. બીજું છે વિદ્યુત ચુંબકીય બળ. ત્રીજા બળની વાત કરું સ્ટ્રોંગ ન્યુક્લિયર બળ. અને ચોથું બળ છે વીક ન્યુક્લિયર બળ. સ્ટ્રોંગ ન્યુક્લિયર, વીક ન્યુક્લિયર, વિદ્યુત ચુંબકીય બળ અને ગુરુત્વાકર્ષી બળ. આટલા બળોનો આપણે આ પ્રકરણની અંદર અભ્યાસ કરવાનો છે. આ પ્રકરણની તમને બેઝિક વાત કરી દઉં કે આનું માર્કનું મહત્વ માત્ર 1 કે 2 ગુણનું છે. આની અંદરથી કોઈ પણ પ્રકારનો ક્વેશ્ચન પૂછાતો નથી. ઓનલી ફોર એમસીક્યુ. એક્ઝામની અંદર માત્ર ને માત્ર એમસીક્યુ આના પૂછવામાં આવે છે 1 અથવા તો 2 માર્કની અંદર, કે જેની અંદર બેઝિક તમે જે થિયરી વાંચો એટલે થિયરીમાંથી તમને ઘણા બધા એમસીક્યુ નો ખ્યાલ આવી જાય, બરોબર. તો આમાં એમસીક્યુ ધ્યાનમાં લેવાનો. ટોપિક કોઈ આમાં એવો પર્ટિક્યુલર નથી કે એની અંદર પૂછાઈ જાય 1 કે 2 માર્કના પ્રશ્ન અંદર, એવું કઈ નથી. ઓનલી એમસીક્યુ, બરોબર. તો આપણે આજે જોઈએ પ્રથમ બળથી આપણે શરૂઆત કરીએ. તો પહેલું બળ આપણું કયું છે? ગુરુત્વાકર્ષી બળ. તો પહેલું લઈએ ગુરુત્વાકર્ષી બળ. આ બળ વિશે હું તમને મુખ્ય થોડાક મુદ્દાઓ કહી દઉં કે આ બળનો શું ઉપયોગ છે, શું જરૂરી છે, બરોબર. તો ગુરુત્વાકર્ષી બળ એ દળ પર આધાર રાખે છે. આપણે તો ભણી ગયા છીએ નિયમ, કોનો? ન્યૂટનનો સાર્વત્રિકનો નિયમ, ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ આપણે ભણી ચૂક્યા છીએ. તો ગુરુત્વાકર્ષી બળ છે એ તેના દળ, કોઈ પદાર્થ છે એના દળ ઉપર આધારિત છે. કે દળ
જેટલું દળ વધારે એટલું બળ વધારે એવું આપણે કહી શકીએ, બરોબર? કે કોઈ બે પદાર્થ છે તો એનું શું બેઝિક વસ્તુ, બેમાં દળ હોય તો દળ ઉપર ડિપેન્ડ, એકનું વધારે હોય એકનું ઓછું હોય, તો આ પદાર્થ છે આ પદાર્થ ઉપર વધારે બળ લગાડતો હોય, જ્યારે આ પદાર્થ છે આ પદાર્થ ઉપર ઓછું બળ લગાડતો હોય, એવું આપણે કહી શકીએ. તો પહેલો મુદ્દો આપણે એવો થશે કે દળ પર આધારિત છે. બીજું દળ પર આધારિત છે. બીજું કે આ બળ લાગવા માટે કોઈ માધ્યમની જરૂર પડતી નથી. જેમ કે આપણે એમ કે હવાનું માધ્યમ હોય, શૂન્ય અવકાશ હોય તો એની જરૂર પડતી નથી. તો આ બળ માટે માધ્યમની જરૂર નથી. શેની જરૂર નથી? માધ્યમની જરૂર નથી. માધ્યમની જરૂર પડતી નથી. વિશ્વના કોઈ પણ કણો ઉપર આ બળ લાગે છે, બરોબર? વિશ્વમાં કોઈ પણ બે કણ પર આ બળ લાગે છે. પછી વાત કરીએ એટલે વિશ્વમાં કોઈ પણ બે કણ ઉપર લાગતું એટલે આમ કહી શકીએ કે આ બળ ગુરુઅંતરીય છે. કેવું છે? ગુરુઅંતરીય છે. એટલે ઘણા બધા દૂર રહેલા કણો હોય તો પણ આ બળ લાગે છે. જેમ કે સૂર્ય અને પૃથ્વી વચ્ચે આપણે એમ કહે ને સૂર્ય આયા છે પૃથ્વી આયા છે, પૃથ્વી એની ફરતે ફરે છે, સૂર્ય અને પૃથ્વી વચ્ચે કંઈક બળ લાગતું હોય છે, પૃથ્વી અને ચંદ્ર વચ્ચે પણ કંઈક બળ લાગતું છે, પૃથ્વી અને સૂર્ય શુક્ર ગ્રહ હોય, શુક્ર ગ્રહ ઉપર કંઈક બળ લાગતું પૃથ્વી દ્વારા, શુક્ર ઉપર ગુરુ દ્વારા લાગતું. એવી રીતના ગુરુ અંતરીય બળ છે એટલે દૂર રહેલા પદાર્થો ઉપર પણ આ બળ લાગે છે, બરોબર? ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક નિયમની આપણે વાત કરીએ તો કોણે આપેલો? બધાને ખ્યાલ છે, ન્યૂટને ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ આપેલો છે. ગુરુત્વાકર્ષણ નો સાર્વત્રિક નિયમ. ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક નિયમની અંદર શું કહે છે કે વિશ્વમાં કોઈ પણ બે પદાર્થ ઉપર લાગતું બળ, વિશ્વમાં કોઈ પણ બે પદાર્થ ઉપર લાગતું ગુરુત્વાકર્ષી બળ એ તે બે પદાર્થોના દળોના ગુણાકારના સમપ્રમાણમાં, તે બે પદાર્થોના દળોના ગુણાકારના સમપ્રમાણમાં અને તેમની વચ્ચે રહેલા અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. શું કહે છે? તો આપણે નિયમને એક વખત નોટ ડાઉન કરી લઈએ કે વિશ્વમાં કોઈ પણ બે કણ પર, વિશ્વમાં કોઈ પણ બે કણ પર લાગતું ગુરુત્વાકર્ષી બળ અથવા તો આપણે એમ કહીએ ખાલી બળ, ગુરુત્વાકર્ષી બળ એ તેમના દળના ગુણાકારના સમપ્રમાણમાં અને તેમની વચ્ચેના લંબ અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. તો નિયમ ઉપરથી આપણે કંઈક લખી શકીએ કે વિશ્વમાં કોઈ પણ બે પદાર્થ છે તો આપણે એમ કહીએ કે એક પદાર્થ આ છે અને એક પદાર્થ આ છે. આનું દળનું નામ આપું હું m1, આનું નામ આપી દઉં છું m2. આ પદાર્થ 1 અને આ પદાર્થ 2. તો વ્યાખ્યા ઉપર નિયમ ઉપરથી કહીએ કે વિશ્વમાં કોઈ પણ બે કણ પર લાગતું બળ એ તેમના દળના ગુણાકારના સમપ્રમાણમાં, એટલે આ બેયના ગુણાકારના સમપ્રમાણમાં બળ લાગશે. એટલે એમ કહી શકીએ કે F ચલે છે m1 અને m2 એમના દળોના ગુણાકારના સમપ્રમાણમાં અને તેમની વચ્ચેના લંબ અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હશે. ધારો કે એમ કહીએ કે આ બે પદાર્થ વચ્ચેનું અંતર છે r લઉં, લંબ અંતર r લઉં, તો શું કીધું છે કે તેમની વચ્ચેના અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હશે. તો આની ઉપરથી આપણે લખી શકીએ કે આ બળ છે F ચલે છે m1 m2 upon r2 પણ આપણે કહી શકીએ કે બળ છે તેમના ગુણાકારના સમપ્રમાણમાં અને અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણની અંદર લાગે છે.
તો f ચલે છે m1 m2 r સ્ક્વેર. જો ચલની નિશાની દૂર કરીએ તો f બરાબર લખી દે, ચલ દૂર કરીએ તો અચળાંક લાગે g m1 m2 r સ્ક્વેર ગ્રેવિટેશનલ ફોર્સ, બરાબર. g ફોર ગ્રેવિટેશનલ ફોર્સ, આપણે અહીંયા કહી શકીએ ગ્રેવિટેશનલ ફોર્સ, ટૂંકમાં લખીએ તો gf, જેથી તમને યાદ રહે ગ્રેવિટેશનલ ફોર્સ, બરાબર છે. g શું છે? ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક અચળાંક છે. શું છે? સાર્વત્રિક અચળાંક છે, જેની વેલ્યુ ફિક્સ છે 6.67 ગુણ્યા 10 ની માઈનસ 11 ઘાત એની વેલ્યુ છે. એનો એકમની વાત કરીએ તો ન્યૂટન ઇન્ટુ મીટર સ્ક્વેર પ્રતિ કિલોગ્રામ સ્ક્વેર, બરોબર. SI એકમ, SI યુનિટ વિશે તમે ધોરણ 9 10 ની અંદર અભ્યાસ કર્યો હશે. વેગ પ્રયોગ જ્યારે તમે ભણ્યા છો ધોરણ 9 ની અંદર ચેપ્ટર નંબર 8 આઈ થિંક તમારે આવતું હતું, જેની અંદર તમે વેગ પ્રયોગનો અભ્યાસ કર્યો છે ત્યારે SI એકમ મેળવતા શીખવાડ્યું છે. આપણું પ્રકરણ નંબર 2 માત્ર ને માત્ર SI એકમ પ્લસ પારિમાણિક સૂત્ર ઉપર ડિપેન્ડન્ટ છે, બરોબર. તો આવું કે ગ્રેવિટેશનલ ફોર્સ લાગે છે, આ ગુરુત્વાકર્ષણ સાર્વત્રિક અચળાંકની વેલ્યુ છે, બરોબર. હવે આની અંદરથી MCQ કેવા બધા પ્રકારના પૂછાય છે કે બે પદાર્થ પર લાગતું બળ ને દળ બમણું કરવામાં આવે તો લાગતું બળ કેટલું, એવા બધા MCQ ઘણા બધા આની અંદરથી આટલા પાર્ટ્સની અંદરથી પૂછાઈ શકે છે. ગુરુત્વાકર્ષી બળની જે ડિટેલ્સ આપી એની અંદરથી પણ પૂછાઈ શકે છે કે ભાઈ કેવા પ્રકારનું બળ છે. નીચે ઓપ્શન ઘણા બધા આપ્યા હોય તો ગુરુઅંતરીય બળ છે, પછી દળ પર આધારિત છે, માધ્યમની જરૂર નથી પડતી, બરોબર. તો વગેરે વગેરે જેવા ટોપિક છે તમારે ધ્યાનમાં લેવાના છે. અને આ એવું જરૂર નથી કે કોઈ પણ તમે આની અંદર ઉદાહરણ તરીકે લીધું છે, બાકી તમે સૂર્ય પૃથ્વીની વાત કરો, પૃથ્વી ચંદ્રની વાત કરો, બધાય વચ્ચે આ બળ કંઈક લાગતું હશે. તો વિદ્યાર્થી મિત્રો, આ લેક્ચર આપણે અહીંયા સુધી રાખીએ. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે જ્યારે મળશું ત્યારે વિદ્યુત ચુંબકીય બળની ચર્ચા કરીશું, સ્ટ્રોંગ ન્યુક્લિયસ બળ અને વીક ન્યુક્લિયસની બળની ચર્ચા કરીને આપણે પ્રકરણને અંતિમ ચરણમાં મૂકી દઈશું. એટલે આપણું પ્રકરણ અહીંયા પૂરું થશે. અત્યારે આપણે અહીંયા સુધી રાખીએ. નેક્સ્ટ લેક્ચરની અંદર મળીએ. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.